શ્રાવણના પ્રથમ સોમવારે વલસાડ જિલ્લાના વાપી સહિતના વિસ્તારોમાં આવેલા શિવાલયોમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા. વાપીમાં આવેલ સ્વયંભૂ સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં પણ વહેલી સવારથી શિવભક્તોની ભીડ ઉમટી પડી હતી. 350 વર્ષ જૂના એવા દમણ ગંગા નદીના કિનારે આવેલ વાપીના સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં હજારોની સંખ્યામાં શિવભક્તોની ભીડ ઉમટી પડી હતી, ત્યારે શિવભક્તોના હર હર મહાદેવના નાદથી વાતાવરણ ભક્તિમય બની જવા પામ્યું હતું. આપણા સિદ્ધનાથ મહાદેવ મંદિર સ્વયંભુ શિવલિંગ હોવાને લીધે હજારોની સંખ્યામાં ભક્તજન આવે છે અને દૂધ અને જળથી ભગવાનનો અભિષેક કરે છે, બિલવપત્ર જળાવે છે અને એ બધાની મનોકામના પૂર્ણ કરે છે. આ સિદ્ધનાથ મંદિર સ્વયંભુ હોવાને લીધે લોકોને અતૂટ શ્રદ્ધા છે અને હજારોની સંખ્યામાં આ શ્રાવણમાં ગમે લોકો શિવલિંગના અભિષેક અને પૂજનનો લાભ લે છે. આપણા સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં સવારે વળગથી 4 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી ભક્તજનો દર્શનનો લાભ લે છે. અને આપણા સિદ્ધનાથ મંદિરમાં દર સોમવારે ઘીનું કમળ ચડાવવામાં આવે છે અને આખા શ્રાવણ માસ દરમિયાન સવાર અને સાંજના સમયે દીપ યજ્ઞનો પણ આયોજન કરવામાં આવે છે અને આખા શ્રાવણ માસ દરમિયાન ત્યાં રાતના 9 થી 11 ભજન પણ હોય છે અને ત્યાં ઘણી સંખ્યામાં બહેનો 16 સોમવારમાં વ્રત પણ કરે છે અને બધાની મનોકામના પૂર્ણ કરે છે એવા સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં ભક્તજનો લાભ લે છે. શું મહત્વ છે આ મંદિરનું? આ દંતકથાઓના અનુસાર આ સ્વયંભૂ શિવલિંગ છે. આની પ્રતિષ્ઠા ક્યારે છે કોઈને હકીકત ખબર નથી, પણ દંતકથાઓ અનુસાર આ ગાય માતા આવીને જાતે અભિષેક કરતી હતી એવી એવા શિવલિંગ હોવાને લીધે એનું મહત્વ છે. અને લગભગ પેશવા જમાનાથી લગભગ 350 વર્ષ જૂનું શિવલિંગ છે એવું માનવામાં આવે છે. અહીંયા ખૂબ સુખદ શ્રદ્ધા છે અને અમે આખું વર્ષ અહીંયા આવીએ છીએ. શ્રાવણ માસમાં બી આવીએ છીએ. અહીંયા ધારેલા કામ થાય છે સિદ્ધનાથ મંદિરમાં અને મહારાજ પોતાની રીતે પૂજા બી કરાવે છે અને બધાના કામો સફળ થાય છે, અમારા બી થયા છે એ રીતે સર્વ ભક્તોના કામો સફળ થાય છે એવી અમે આશા રાખીએ છીએ અને થયા જ છે, ઘણાના કામો સફળ થયા જ છે.